કેમ છો મારા ગુજરાતી વાલા વિદ્યાર્થી મિત્રો? તમે બધા મજામાં જ હશો ને મજામાં જ રહેવાનું. તો આજે જોવાનું છે આપણે યોજના વિશેની માહિતી. વિડીયો નંબર 6 પ્રધાનમંત્રી મુદ્રા યોજના વિશેની માહિતી. મિત્રો, તમે અમારા ચેનલમાં પહેલી વખત આવ્યો, નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબરનું બટન છે. સબસ્ક્રાઇબર તો ફ્રી છે અને બાજુમાં નાનો તો બેલ છે, તેના પર ક્લિક કરશો એટલે ડેઈલી અમારા આવનાર વિડીયોની માહિતી તમને એક નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે. તો જોઈએ આજના ટોપિક વિશેની માહિતી. શું ટોપિક છે? પ્રધાનમંત્રી મુદ્રા યોજના વિશેની માહિતી. તેમનો હેતુ શું છે? તેમનો હેતુ છે બેંક અથવા નાણાકીય સંસ્થાઓ દ્વારા સૂક્ષ્મ એકમોની આવક મેળવવા અને બિન કૃષિ પ્રવૃત્તિઓ માટે રૂપિયા 10 લાખ સુધીની લોન માટે જોગવાઈ છે. કેટલી? 10 લાખ સુધીની લોન માટે જોગવાઈ છે. આ યોજનાનો માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા 8મી એપ્રિલ 2015ના રોજ શુભારંભ કરાયો છે. કહે છે 8મી એપ્રિલ 2015ના રોજ તેમનો શુભારંભ કરવામાં આવ્યો છે. ત્યાર પછી તારીખ 8/4/2015ના રોજ માનનીય વડાપ્રધાન દ્વારા ઉત્પાદન, સેવા, નાના વ્યવસાયો અને વેપાર હેઠળ આવનાર નાની બિઝનેસ પ્રવૃત્તિઓને લોન પ્રદાન કરવા માટે પ્રધાનમંત્રી મુદ્રા યોજનાનું ઉદ્ઘાટન કરવામાં આવે છે. આ યોજના અંતર્ગત લોન નીચે 3 વર્ગોમાં ઉપલબ્ધ કરવામાં આવે છે. કઈ કઈ લોન આપવામાં આવે છે? તો શિશુ લોન. શિશુ લોન માટે કઈ છે? તો રૂપિયા 50,000 સુધીની લોન મળવામાં આવે છે. રૂપિયા 50,000 સુધીની શિશુ લોન માટે. ત્યાર પછી 2 નંબર કિશોર લોન. રૂપિયા 50,000 સુધીથી રૂપિયા 5 લાખ સુધીની લોન મળે છે. અને તરુણ લોન રૂપિયા 5 લાખથી રૂપિયા 10 લાખ સુધી લોન તેમાં મળવા પાત્ર છે પ્રધાનમંત્રી મુદ્રા યોજનાની અંદર. તેમાં યોગ્યતા કોઈ પણ ભારતીય નાગરિક તેની અંદર યોગ્યતા કરી શકે છે. કોઈ પણ ભારતીય નાગરિક. ત્યાર પછી તેના લાભો, તેના આપણે ઘણા ખરા જોતા હોય છે. તેની અંદર લાભો તો જોતા જ હોય છે કે આ લોન યોજના છે તેમાં લાભ આપણને ક્યાં ક્યાં મળે છે? તો તેમાં જામીન સિવાય લોનની સુવિધા ઉપલબ્ધ છે. તેમાં જામીન સિવાય લોનની સુવિધા ઉપલબ્ધ છે. મહિલાઓ દ્વારા આયોજિત યોજનાઓને 0.25% ઓછું વ્યાજ ચૂકવવું પડશે. મહિલાઓ લોન લે છે તો તેમને 0.25% ઓછું વ્યાજ ચૂકવવામાં આવશે અને મહિલાઓને સારી સુવિધા પણ આપવામાં આવે છે. 3 નંબર ઉત્પાદન, વ્યવસાય અને સેવાકીય પ્રવૃત્તિઓ માટે લોનની સુવિધાઓ આપવામાં આવે છે. વાહન વ્યવહાર પ્રવૃત્તિ માટે લોન, ઓટો રિક્ષા, નાના માલવાહક વાહનોથી, 2 વ્હીલ્સ, પેસેન્જર કાર, ટેક્સી વગેરે ખરીદવા માટે આ મુદ્રા યોજના ખૂબ જ ઉપયોગી છે. સામૂહિક, સામાજિક અને વ્યક્તિગત સેવાઓ પ્રવૃત્તિ માટે લોન જેવી કે સલૂન, બ્યુટી પાર્લર, જીમ, બ્યુટી ફેસ, દરજીની દુકાન, ટાઈ ક્લિનિક, સાયકલ અને મોટરસાયકલની રિપેરિંગ દુકાન, ઝેરોક્સ માટેની દુકાન, દવાની દુકાન, કુરિયર એજન્ટ સેવાઓ વગેરે માટે આ લોનની સુવિધા ખૂબ જ ઉપયોગી છે. ત્યાર પછી ફ્રૂટ પ્રોડક્ટ્સ પ્રવૃત્તિ માટે લોન, ગૃહ ઉદ્યોગ જેવા કે પાપડ, અથાણા, જામ કે જેલી બનાવવા માટે, ગામ કક્ષાની કૃષિ ઉત્પાદનને સંરક્ષણ માટે, મીઠાઈઓની દુકાન બનાવવા માટે, નાના ફ્રૂટ સ્ટોલની અને ટ્રેન્ડિંગ સેવાઓ, આઈસ્ક્રીમ અને આઈસ્ક્રીમ પાર્લર બનાવવા માટે, એકમો, બિસ્કિટની ફેક્ટરીઓ બનાવવા માટે, કોઈ બી નાની બિસ્કિટની સુવિધા કરવા માટે, બ્રેડ બનાવવા માટે કે એકમો માટે ખૂબ જ ઉપયોગી આ યોજના છે. તેમનું અમલીકરણ સંસ્થાઓ કઈ કઈ છે? તો તેમની અમલીકરણની સંસ્થા કોઈ પણ બેંકની શાખામાંથી તેમને આ પ્રધાનમંત્રી મુદ્રા યોજનાનો લાભ મળી શકે છે. તો કેવો લાગ્યો મિત્રો આ અમારો વિડીયો યોજનાનો? ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને નીચે એક લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન છે, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ખુશ રહો મિત્રો. આજુબાજુ સાફ સફાઈ રાખવી. સ્વચ્છ ભારત. જય હિન્દ. વંદે માતરમ.